હેલો એવરીવન, હું છું ભાવિક દામેચા, ડૉક્ટર સુભાષ ટેકનિકલ કેમ્પસ જૂનાગઢથી. લાસ્ટ આપણા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 3 સ્ટાર્ટ કર્યું હતું, એપ્લાઇડ મિકેનિક્સ કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સિસમાં, જેમાં થોડા ઘણા પોઈન્ટ આપણા થિયરીના બાકી હતા, એ આપણે આજે સ્ટાર્ટ કરીશું. તો લાસ્ટ વિડીયો આપણે જે બનાવ્યો હતો સમતલીય અસંગામી બળો, એમાં આપણે મોમેન્ટ શું છે એ જોઈ ગયા, મોમેન્ટના પ્રકારો જોઈ ગયા, કપલ જોઈ ગયા, કપલની મોમેન્ટ જોઈ ગયા, કપલના ગુણધર્મો જોઈ ગયા, આર્મ ઓફ કપલ જોઈ ગયા, અને આજે આપણે બાકીના પોઈન્ટ છે એ સ્ટાર્ટ કરવાના છે. તો લેટ અસ સ્ટાર્ટ વન્સ અગેન કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સિસ. તો જેમાં આપણો આજનો ટોપિક છે કે ડિફરન્સ બિટવીન મોમેન્ટ ઓફ ફોર્સ એન્ડ કપલ, બળ ધોરણો અને કપલ વચ્ચેનો તફાવત આપણે સમજવાનો છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. તો સ્ટાર્ટ કરીએ આપણે બળ ધોરણો અને કપલ એટલે કે બળ યુગ્મ. તો પહેલાં આપણે લાસ્ટ વિડીયોમાં યાદ કરીએ કે મોમેન્ટ આપણે જોઈ ગયા હતા કે એની વ્યાખ્યા શું હતી કે કોઈ પણ બોડી ઉપર લાગતું બળ અને તે બળની કાર્યરેખાથી કાર્યબિંદુ સુધીનું લંબ અંતર. The moment is the product of the force, applied force to the perpendicular distance between line of action of the applied force to the fixed point. તો એ આપણે મોમેન્ટ જોઈ ગયા હતા, અને એ જ વસ્તુ હતી કપલ એટલે કે બળ યુગ્મ, જેમાં આપણે જો સમજી ગયા હતા કે જેની અંદર બે બળની જરૂર પડશે, બંનેનું મૂલ્ય સરખું હોવું જોઈએ, પરંતુ એની દિશા વિરુદ્ધ હોવી જોઈએ, બંને એકબીજાને સમાંતર પણ હોવા જોઈએ, અને બંનેની કાર્યરેખા એક હોવી જોઈએ નહીં, જેને આપણે કહીશું બળ યુગ્મ એટલે કે કપલ. તો શું પહેલો પોઈન્ટ શું કહે છે કે હંમેશા બળ ધોરણો માટે મોમેન્ટ ઓફ ધ ફોર્સ માટે એક બળની જરૂર પડે છે, જ્યારે કપલ માટે બે બળની જરૂર પડે છે. તો જ કપલ આપણે મેળવી શકીએ, અધરવાઇઝ કપલ મેળવી શકતા નથી. નેક્સ્ટ પોઈન્ટમાં જઈએ તો જ્યાં બળ ધોરણો મળે છે એટલે કે મોમેન્ટ આપણને મળે છે, બળને કારણે મોમેન્ટ મળે છે, ત્યાં એક જ બળ લાગતું હોવાથી ધેટ મે બી ચાન્સીસ કે બોડી છે એ રોટેટ થવાની સાથે સાથે કંઈક મૂવમેન્ટ પણ કરે, બળની દિશામાં કંઈક ખસી પણ શકે. જ્યારે કપલમાં બે બળ લાગે છે, બંનેનું મૂલ્ય પણ સરખું છે અને દિશા વિરુદ્ધ હોવાને કારણે અહીંયા પરિણામી બળ જ આપણને 0 મળે છે. એટલે કપલમાં કોઈ પણ બોડી છે એ ગોળ ગોળ ફરશે, માત્ર રોટેટ થશે, વસ્તુની બળની દિશામાં ખસેડી શકતી નથી. આ બીજો ડિફરન્સ રહેશે. ત્રીજો ડિફરન્સ જો આપણે આગળ વધીએ તો ધારો કે તમારે કોઈ બળ ધોરણને એટલે કે મોમેન્ટને બેલેન્સ કરવી હોય, સમતોલનમાં લઈ આવવી હોય, તો આપણે તેટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશાનું બળ લગાડવું પડે કોઈ મોમેન્ટને બેલેન્સ કરવા માટે. પણ જો એવી જ રીતે તમારે કોઈ કપલ એટલે કે બળ યુગ્મને બેલેન્સ કરવી હોય તો સામે તમારી પાસે એટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશાનું બળ યુગ્મ હોવું જોઈએ, એટલે કે બે બળોની જોડ હોવી જોઈએ. કોઈ સિંગલ બળથી આપણે કપલને સમતોલનમાં ન લાવી શકીએ. બળ યુગ્મને સમતોલનમાં લાવવું હોય, કપલને સમતોલનમાં ન લાવવું હોય, તો આપણી પાસે બે બળની એવી જોડી હોવી જોઈએ, એટલે કે સામે એટલા જ મૂલ્યનું પણ વિરુદ્ધ દિશાનું બળ યુગ્મ હોવું જોઈએ. ચલો લાસ્ટ ડિફરન્સ છે કે બળ ધોરણો. હમણાં આપણે જોઈ ગયા મુજબ કે બળ ધોરણોમાં એક જ બળ હોવાથી એનું કંઈક રિઝલ્ટન્ટ આપણને મળે છે, એનું કંઈક પરિણામી બળની વેલ્યુ આપણને મળે છે. જ્યારે કપલમાં બળ યુગ્મમાં બે બળ હોય છે, મૂલ્ય સરખા દિશુ વિરુદ્ધ હોવાને કારણે એનું પરિણામી બળ કેવું મળે છે? શૂન્ય રહે છે. તો સરસ મજાનો ટોપિક છે ડિફરન્સ બિટવીન મોમેન્ટ ઓફ ફોર્સ એન્ડ કપલ. આગળ વધીએ, આપણો નેક્સ્ટ ટોપિક છે વેરિગ્નન્સ પ્રિન્સિપલ ઓફ ધી મોમેન્ટ. વેરિગ્નનનો બળ ધોરણનો સિદ્ધાંત. વેરિગ્નન નામના સાયન્ટિસ્ટે આ આપણને સિદ્ધાંત આપેલો હોવાથી ઓળખાય છે વેરિગ્નન્સ પ્રિન્સિપલ. હવે સ્ટેટમેન્ટ ડાયરેક્ટ ન વાંચતા પહેલાં આપણે ફિગર ઉપર ફોકસ કરીએ. તો તમે જોઈ શકો છો સ્ટુડન્ટ્સ કે બે ફિગર આપેલી છે, એક લેફ્ટ સાઈડ અને એક રાઈટ સાઈડ. ધારો કે પહેલાં આપણે લેફ્ટ સાઈડ ઉપર ડિસ્કશન કરીએ. કોઈ એક બોડી લીધી છે અને બોડી ઉપર 3 બળો લાગતા આપણને દેખાય છે, P1 બળ, P2 બળ અને P3 બળ. અને એ ત્રણેય બળમાં એક્ઝેક્ટલી સેન્ટરમાં એક બિંદુ રહેલું છે, O બિંદુ. બોડીના સેન્ટરમાં રહેલું છે O બિંદુ. હવે ધારો કે આ O બિંદુની સાપેક્ષમાં હું ત્રણેય બળ પાસેથી મારે જો મોમેન્ટ જોતી હોય તો એનું લંબ અંતર આપણે આકૃતિમાં જોઈએ તો P1 બળ અને O બળ વચ્ચેનું લંબ અંતર x1 દેખાય છે. એવી રીતે P2 બળ અને O બિંદુ વચ્ચેનું લંબ અંતર x2 દેખાય છે, અને P3 બળ અને O બિંદુ વચ્ચેનું લંબ અંતર આપણને x3 દેખાય છે. હવે જો આપણે આ ત્રણ બળને કારણે ઉત્પન્ન થતી મોમેન્ટ વિચારીએ, O બિંદુની આગળ મોમેન્ટ લઈએ, તો પહેલાં તો મોમેન્ટની વ્યાખ્યા મુજબ કે લાગતું બળ અને તે બળની કાર્યરેખાથી કાર્યબિંદુ સુધીનું લંબ અંતર. તો લાગતા બળ છે અહીંયા P1, P2, P3, કાર્યબિંદુ O છે, અને બધા બળોનું O બિંદુ સુધીનું લંબ અંતર x1, x2 અને x3 છે. તો ત્રણ બળ તમે વિચારશો ને તો અહીંયા આપણે મોમેન્ટ છે ક્લોકવાઇઝ મળશે, કેમ કે ત્રણ બળને કારણે બોડી જે રોટેટ થશે એ ઘડિયાળની કાંટાની દિશામાં હશે, એટલે કે ક્લોકવાઇઝ મોમેન્ટ આવશે, એટલે કે પોઝિટિવ આવશે, કોઈ માઇનસ આવશે નહીં. તો આ ત્રણેય બળોને કારણે ઉત્પન્ન થતી મોમેન્ટ જો લઈએ આપણે O બિંદુ આગળ,
તો મળશે મને P1x1 પ્લસ P2x2 પ્લસ P3x3. ઓકે સ્ટુડન્ટ્સ, હવે આપણે જોઈએ રાઇટ સાઈડની ફિગર. સેમ એમાં એક બોડી રહેલી છે અને એમાં એક બળ લાગે છે અને એને દર્શાવ્યું છે મેં આરથી. અને આર એટલે શું? તો કે આપણે સેકન્ડ ચેપ્ટરમાં જોઈ ગયા કે પરિણામી બળ. પરિણામી બળ વિશે જો વાત કરું તો પરિણામી બળ આપણને શું કહેતું હતું કે કોઈ પણ બોડી ઉપર ઘણા બધા બળો લાગતા હોય તો એ બધા બળોની અસર જો એક જ બળમાં આપણે દર્શાવવી હોય તો એના માટે પરિણામી બળ ઇનફ છે. પરિણામી બળ કેવી રીતે શોધવું એની મેથડ્સ પણ આપણે જોઈ ગયા. ઉદાહરણ તરીકે સમાંતર બાજુ ચતુષ્કોણ હતો, કોમ્પોઝિશન મેથડ હતી, વિઘટનની રીત હતી, વગેરે વગેરે. તો અહીંયા આપણે એ જ સમજવાનું છે કે આપણી લેફ્ટ સાઈડની બોડીમાં 3 બળો લાગે છે અને એની મુવમેન્ટ મળે છે P1x1 પ્લસ P2x2 પ્લસ P3x3. હવે આ 3 બળોની અસર મેં એક બળમાં દર્શાવી એટલે કે પરિણામી બળ આરમાં દર્શાવી અને ઓ બિંદુ આગળ હું પરિણામી બળની જો મોમેન્ટ લઉં તો એ મને મળશે R ઇન્ટુ એક્સ. ક્લિયર? R ઇન્ટુ એક્સ. તો આ બે ફિગર આપણને કંઈક આવું કહેવા માગે છે. અને આની ઉપરથી વેરિગ્નન સાહેબે આપણને એવું કીધું છે કે આ બંને મોમેન્ટ કેવી થશે? સરખી થશે. જો એનું સ્ટેટમેન્ટ આપણે સમજીએ કે કોઈ વસ્તુ ઉપર ઘણા બધા સમતલ્ય બળો લાગતા હોય તો આ બધા જ બળોનું કોઈ એક બિંદુ આગળનું મોમેન્ટ તે બધા બળોના પરિણામી બળની મોમેન્ટ જેટલું થાય છે. રિપીટ કરું છું કે કોઈપણ બોડી ઉપર કોઈપણ વસ્તુ ઉપર ઘણા બધા સમતલ્ય બળો લાગતા હોય. ઉદાહરણ તરીકે P1, P2, P3 લાગે છે તો આ બધા બળોનું કોઈ એક બિંદુ આગળનું મોમેન્ટ એટલે કે P1, P2, P3 બળનું ઓ બિંદુ આગળનું મોમેન્ટ એ બધા બળોની પરિણામી બળની મોમેન્ટ જેટલું થાય છે. એટલે કે પરિણામી બળ આપણે આર લીધું છે અને આરનું ઓ બિંદુ સુધીનું મોમેન્ટ આર ઇન્ટુ એક્સ. એટલે વેરિગ્નન સાહેબે શું કીધું કે P1x1 પ્લસ P2x2 પ્લસ P3x3 બરાબર આપણે આર ઇન્ટુ એક્સ લઈ શકીએ છીએ. તો આ તો વેરિગ્નનનો બળ ધોરણનો સિદ્ધાંત. અહીંયા 3 બળ તો આપણે ઉદાહરણ તરીકે લીધું છે. ઘણા બધા બળ લાગતા હોય તેનું પરિણામી બળ છે એ બે મોમેન્ટ કેવી થાય છે? સરખી થાય છે. તો વેરિગ્નન્સ પ્રિન્સિપલ ઓફ ધી મોમેન્ટ. હવે નેક્સ્ટ આપણે આગળ વધીએ તો આપણે બે નાની એવી થિયરી છે જે લોજિકલ છે, બે માર્ક્સમાં પૂછાય એવા ક્વેશ્ચન છે. એવા ક્વેશ્ચન સમજવાના છે. શું કહે છે કે સમતલ્ય સમાંતર બળોના સમતોલનની શરતો. સમજો નિરાતે. સમતલ્ય એક સમતલમાં હોય તેવા અને એમાં પણ સમાંતર હોય એકાબીજાને એવા જે બળો છે એને જો તમારે બેલેન્સ કરવા હોય, સમતોલનમાં લઈ આવવા હોય તો એની બે શરત છે મિત્રો. કે શું કહે છે કે બધા જ બળો છે, બધા બળો સમાંતર છે, બધા જ બળો છે એનો બેઝિક સરવાળો કેવો થાય? 0 થાય. તો એ 0 થાય તો બધા બળો સમતોલનમાં રહી શકે. એટલે પહેલી કન્ડિશન કે સિગ્મા P એટલે કે સમેશન ઓફ ઓલ ધ ફોર્સિસ P એટલે બળ, એનો સરવાળો કેવો થવો જોઈએ? બેઝિક સરવાળો 0 થવો જોઈએ. અને એવી જ રીતે બીજી કન્ડિશન છે કે કોઈ પણ એક બિંદુએ બધા જ બળોની મોમેન્ટનો સરવાળો પણ કેવો થવો જોઈએ? 0 થવો જોઈએ. એટલે કે સિગ્મા M સમેશન ઓફ ઓલ ધી મોમેન્ટ મસ્ટ બી 0. તો આ બે કન્ડિશન છે સમતલ્ય સમાંતર બળોને સમતોલનમાં રાખવા માટેની. સિગ્મા P બરાબર પણ 0 અને સિગ્મા M બરાબર પણ 0. સેમ વે હવેનો આપણો જે નેક્સ્ટ ટોપિક છે, નેક્સ્ટ થિયરી છે આના જેવી જ પણ લિટલ બિટ ડિફરન્સ. શું ડિફરન્સ છે આવું જોઈએ આપણે કે હવે આપણે બળોને સમતોલનમાં લાવવાના છે. એના માટેની શરતો જણાવી છે. પણ એ કયા બળો છે? તો કે સમતલ્ય છે અને અસમાંતર અને અસંગામી. એક સમતલમાં છે પરંતુ એકબીજાને સમાંતર પણ નથી અને એક બિંદુમાંથી પસાર થતા પણ નથી. હવે સમાંતર ના હોય અને એક બિંદુમાંથી પસાર પણ થતા ના હોય એટલે કે કંઈક ચાન્સીસ છે કે બળો કંઈક એંગલ ઉપર લાગતા હોય. અને એંગલ ઉપર લાગતા હોય તો સેકન્ડ ચેપ્ટરમાં આપણે જોઈ ગયા મુજબ કે એના આપણે વિઘટન કરવું પડે. એક હોરિઝોન્ટલ કોમ્પોનેન્ટ, એક વર્ટિકલ કોમ્પોનેન્ટ. એટલે કે પહેલી કન્ડિશન આપણને કહેવા માગે છે કે બધા જ બળોનો હોરિઝોન્ટલ ઘટકોનો બેઝિક સરવાળો 0 થવો જોઈએ, સિગ્મા H બરાબર 0 મળવો જોઈએ. એવી જ રીતે કે બીજો કોમ્પોનેન્ટ વર્ટિકલ હોય એટલે બધા જ બળોનો વર્ટિકલ કોમ્પોનેન્ટનો બેઝિક સરવાળો પણ 0 થવો જોઈએ. અને લાસ્ટ કન્ડિશન છે કે કોઈપણ એક બિંદુએ બધી જ બળોની મોમેન્ટનો બેઝિક સરવાળો પણ કેવો થવો જોઈએ? 0 થવો જોઈએ. સમજવા જેવાની પહેલાં આપણે જોયું કે સમાંતર બળો હતા એટલે સિગ્મા P 0 આપણે ડાયરેક્ટ લખી શકતા હતા. અહીંયા અસમાંતર અને અસંગામી છે એટલે બે ભાગ પડે હોરિઝોન્ટલ વર્ટિકલ. તો હોરિઝોન્ટલના બધા જ કોમ્પોનેન્ટ 0 થવો જોઈએ, વર્ટિકલના બધા જ કોમ્પોનેન્ટનો સરવાળો પણ 0 થવો જોઈએ અને કોઈપણ એક બિંદુએ લાગતી બધી મોમેન્ટનો સરવાળો પણ 0 થવો જોઈએ. તો ડિયર સ્ટુડન્ટ્સ, આપણા એપ્લાઇડ મિકેનિક્સના ચેપ્ટર નંબર 3ના આપણે થિયરીનો એક કન્સેપ્ટ પૂરો કર્યો અને આજના વિડીયોમાં આપણે મોમેન્ટ ઓફ ફોર્સ અને કપલ વચ્ચેનો તફાવત જોઈ ગયા, વેરિગ્નન પ્રિન્સિપલ જોઈ ગયા, સમાંતર સમતલ્ય બળોની શરતો જોઈ ગયા અને અસમાંતર અસંગામી બળોના સમતોલન માટેની પણ શરતો જોઈ ગયા. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જો એક્ઝામ્પલ સ્ટાર્ટ કરવા હોય તો પાછળના બંને વિડીયો છે, બંને લેક્ચર છે તમારે કમ્પ્લીટ રાખવા જોઈએ.
તો ઓકે, મળીશું હવે નેક્સ્ટ લેક્ચરમાં એક્ઝામ્પલની સાથે. થેન્ક યુ.